જે ખૂબ મોટી આશાઓ અને અપેક્ષાઓ સાથે દરેક ગુજરાતી વિધાનસભા તરફ મીટ માંડીને બેઠો હતો, કમનસીબે નીતિનભાઈના બજેટે આજે સમગ્ર ગુજરાતને નિરાશ કર્યું. વર્ષ 2020-21 અંદાજપત્ર એ 25 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન પછી આજે પણ 22% ઘરોમાં પીવાનું પાણી પહોંચાડવામાં સરકાર નિષ્ફળ નીવડી છે એનો દસ્તાવેજ બની રહ્યું છે. 2020-21 અંદાજપત્ર એ 25 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન પછી રાજ્યમાં દલિત પછાત અને આદિવાસી પરિવારના 46,250 પરિવાર સહિત હજારો ઘરે વીજળી કનેક્શન પહોંચાડવામાં સરકારી નિષ્ફળતાનો દસ્તાવેજ બની રહ્યું છે. મને લાગે કે આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર કૂવો ખાલી છે અને અવેડા ભરવાનું આભાસી ચિત્ર ગુજરાતની જનતા સમક્ષ રાખી રહી છે. 2019-20 બજેટ અંદાજો મુજબ જે રાજ્યની કુલ વેરાની આવકો અપેક્ષિત હતી એ પૈકી ડિસેમ્બર અંતે 42% કરતા વેરાની આવકો ઘટી છે. 2019-20 અંદાજપત્રમાં રાજ્ય જીએસટીની જે અપેક્ષિત આવકો હતી એ 9 મહિના પછી ડિસેમ્બર અંતે 49% જેટલી કરની આવકો ઘટી છે. ત્યારે એક તરફ રૂપિયો આવશે ક્યાંથી એ સુનિશ્ચિત ન હોય તો બીજી તરફ રૂપિયો ખર્ચાશે કે કેમ એ સવાલ હવે શંકાના દાયરામાં છે. આજ માનની નાણામંત્રીશ્રીએ જે વિધાનસભા સમક્ષ બજેટ રજૂ કર્યું એમાં સ્પષ્ટ ઉડીને આંખે વળગે કે જીએસટીની ઝંઝટે સમગ્ર રાજ્યમાં જે કરવેળાનો કકળાટ હતો એને સમાવવામાં આ બજેટ નિષ્ફળ નીવડશે. મને લાગે છે કે આભાસી આંકડાઓની માયાજાળમાં મૃતપાય થયેલા જે નાના અને મધ્યમ કદના ઉદ્યોગો હતા એને ઊભા થવાની અપેક્ષા હતી. યોગ્ય રાહતના અભાવે નાના અને મધ્યમ કદના જે મૃતપાય થયેલા ઉદ્યોગો છે એ ક્યાંય ને ક્યાંય ઊભા થવામાં આડશો આ બજેટ બનવાનું છે. માંગ અને પુરવઠાની અયોગ્ય આકારણી અને અંદાજોના કારણે મને લાગે છે કે સમગ્ર ગુજરાતમાં મોંઘવારીએ માજા મૂકી છે. સામાન્ય માણસનું જીવન દોહેલું થઈ ગયું છે. ત્યારે સરકારી પગલાઓથી રાજ્યમાં મોંઘવારીનો દર ઘટશે એ અપેક્ષાઓ આ બજેટની રજૂઆત પછી ક્યાંય ને ક્યાંય ઠગાવી દેવી. ખૂબ મોટી અપેક્ષાઓ હતી. આજ 2020-21 અંદાજપત્રમાં જે ઉડીને આંખે વળગે એવી મુખ્ય બાબતો છે, નવી શાળા કે કોલેજો ખોલવામાં તથા એવી શાળાઓની અંદર ગ્રાન્ટ અને સહયોગ વધારવામાં ક્યાંય ને ક્યાંય સરકારની ઉદાસીનતા ઉભરીને સામે આવે છે. આરોગ્ય ક્ષેત્રે નવા બીએચસી સીએચસી કે હોસ્પિટલો ખોલવામાં અને હયાત આરોગ્ય સુવિધાઓની અંદર વધારો કરવામાં સરકારે સદંતર નિષ્કાળજી દાખવી છે. અપેક્ષા હતી પરંતુ રાજ્યમાં મહિલાઓનું સન્માન, સ્વાસ્થ્ય અને સુરક્ષા સંલગ્ન કાર્યક્રમોનો બજેટમાં અભાવ દેખાય છે. યુવાનોના કૌશલ્ય વર્ધન અને રોજગારીની તકો પ્રત્યે સરકારે સદંતર દુર્લક્ષ સેવ્યું છે. આજ ધંધા ઉદ્યોગ ભાંગીને ભૂકો થયા છે. મારો યુવાન પરસેવો પાડવા રોજગાર માટે દર દર ભટકે એને રોજગાર મળતો તો નથી, પણ રાજ્યની નિષ્ફળ નીતિઓના કારણે આજ યુવાનોની રોજગારીની તકો છીનવાઈ રહી છે, એની નોકરીઓ ઘટી રહી છે. મને લાગે કે 2020-21 અંદાજપત્રએ જીવવા માટે સંઘર્ષ કરી રહેલા જગતના તાંતને લાલ લાઇટ દેખાડી છે. ખેડૂતોનું ઉત્પાદન ખર્ચ ઘટાડવા તથા પોષણક્ષમ ભાવ ઉપલબ્ધ કરાવવા માટે સરકારની ઈચ્છા શક્તિનો અભાવ એ આજનું અંદાજપત્ર છે. ખેડૂતોને પાક નુકસાનીનું વળતર અને પડોશી રાજ્યોની જેમ સંપૂર્ણ દેવા માફીની જે ખેડૂતોની અપેક્ષાઓ હતી આજ અંદાજપત્રની રજૂઆતથી એ સદંતર ઠગારી નીવડી છે. રાજ્ય સરકારે પાક વીમા કંપનીઓને જવાબદાર બનાવી ખેડૂતોને એની પાક નિષ્ફળતાનો પાક વીમો ચૂકવવા ફરજ પાડવી જોઈતી હતી. એના બદલે આજ અંદાજપત્રની અંદર સરકારે પાક વીમા યોજનાને મરજિયાત બનાવીને રાજ્યના લાખો ખેડૂતોને ભગવાન ભરોસે છોડવાનું જોખમી પગલું ભર્યું છે. આવતા દિવસોમાં રાજ્યના ખેડૂતોને આત્મહત્યા કરવા આગળ દોરી જશે ત્યારે સરકાર આ અંગે પણ યોગ્ય પગલાઓ ભરવામાં ક્યાંય ને ક્યાંય ઉણી ઉતરી. મને લાગે કે ખૂબ મોટી આશાઓ સાથે
મંદી મોંઘવારી અને બેરોજગારીનો સામનો કરી રહેલું ગુજરાત 2020-21 ના બજેટથી ગુજરાતની ગાડી એ ગ્રોથ એન્જિન ફરી પાછું દોડશે એવી અપેક્ષા હતી. પણ આજ નીતિનભાઈએ વિધાનસભામાં રજૂ કરેલું બજેટ એને સમગ્ર ગુજરાતને નિરાશ કર્યું. અપ્રેસભાઈ, સંભાતમાં અને દિલ્હીમાં જે હિંસા થઈ છે, આમાં શાસક પક્ષ વિપક્ષને પણ જવાબદાર બનાવશે, શું કહેવું છે? લોકશાહી શાસન વ્યવસ્થામાં બહુમતીએ સત્તા સંભાળતા લોકોએ લોકોની સુરક્ષા, લોકોનું સન્માન, લોકોનું સ્વાભિમાન બચાવવાની જવાબદારી હોય છે. કમનસીબે સત્તામાં બેસી અને નિષ્ફળતાઓને વિપક્ષ ઉપર આરોપનામું ઘડી પોતાની જવાબદારીઓથી દૂર ભાગવાની જે સરકારી ચૂકી છે એ ખોલવાને લાયક છે. સરકારે યોગ્ય સમયે પૂરી સુરક્ષા પૂરી પાડી હોત, યોગ્ય પગલાઓ ઉઠાવ્યા હોત, અસામાજિક તત્વોને ઝેર પીડ્યા હોત અને રાજકીય સ્વાર્થ માટે સમાજની અંદર જે વર્ગ વિગ્રહ ફેલાવવાની વૃત્તિ છે એમાંથી મુક્તિ મેળવી હોત તો મને લાગે છે કે સમગ્ર રાજ્ય અને દેશની અંદર શાંતિ બહાલ થાત. આજે ક્યાંય ને ક્યાંય સરકાર મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર સહિતની વિકરાળ સમસ્યાઓથી સામાન્ય માણસનું મન ભ્રમિત કરવા માટે સમાજની અંદર ક્યાંય ને ક્યાંય જ્ઞાતિવાદ, ઓમવાદ અને વર્ગ વિગ્રહનું ઝેર જોઈ રહ્યું છે.